क અને ખ શીખી ગયા બરોબર અને મેં તમને કીધું હતું કે ક અને ખ ની પ્રેક્ટિસ કરજો તો તમને ક અને ખ લખતા આવડી ગયું હશે હવે આપણે આગળ ગ જોઈએ તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે તો આ છે ગ ગણપતિનો ગ પછી મેં તમને ગયા વિડિયોમાં કીધું હતું ગ ગમલાનો ગ ગમલો ગમલા એટલે શું થાય કુંડુ બરોબર હવે આપણે આની અંદર રંગ ભરો ગમા રંગ ભરવાનો છે તો તમને જે કલર ગમતો હોય તે કલર આની અંદર પૂરી દેવાનો છે બરોબર હવે શું કરવાનું છે અહીંયા પઢો ઓર લખો એટલે આ ગને વાંચો અને તેને તેના જેવો જ ગ અહીંયા લખો આના જેવો જ ગ આપણે અહીંયા કરી દઈશું ग गणपति नो ग ग गमला नो ग ग गजरा नो ग पची अहीं शुं करवानुं छे ग ढूंढकर उस पर गोल बनाओ ग शोधवानो छे अने तेनी उपर गोल बनावानुं છે બરોબર તો અહીંયા આપણે બે લાઈન આપેલી છે તેમાં જ્યાં જ્યાં ગ હોય તેની ઉપર આપણે ગોળ કરીશું બરોબર તો જુઓ તો ધ્યાનથી આવો ગ આપણે ક્યાં આપેલો છે આ લાઈનમાં ક્યાં આપેલો છે ગ પહેલા જ આપેલો છે આ છે ને એના જેવો તો એની ઉપર આપણે શું કરી દઈશું તેની ઉપર આપણે ગોળ બનાવી દઈશું બરોબર પછી અહીંયા છે ને આ ત છે જે ગુજરાતી વર્ણમાળામાં થાય તેવો જ અહીંયા ત થાય છે બરોબર એટલે આ ત છે તો તમને ખ્યાલ જ હશે પછી આ સ છે આ ન છે પછી પાછો આવી ગયો ગ છે ને એના જેવો તો આપણે આ ગ ની ઉપર ગોળ કરી દઈશું હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ગ કેવો હોય બરોબર તો અહીંયા આ શું છે આપણે અગાઉ શીખી ગયા ને તો શું છે આ ક છે બરોબર પછી આ છે ગ જેની ઉપર આપણે ગોળ બનાવવાનું છે પછી આ તમને ખ્યાલ છે આ શું છે ખ ખ ખલનો ખ છે પછી આ શું છે ગ તેની ઉપર ગોળ કરી દેવાનું પછી બીજો ક્યાં છે ગ અહીંયા છે બીજો અહીંયા હવે બીજી સૂચના શું આપી છે ગ કે નીચે રેખા ખીચો એટલે તમારે શબ્દો વાંચવાના છે અને એમાં જે જગ્યાએ ગ આપેલો હોય તેની નીચે લીટી કરી દેવાની છે બરોબર તો શબ્દો જોઈએ આપણે ગણેશ બરોબર તમને શબ્દ વાંચતા તો હજુ નહીં આવડે પણ તમે આવો ગ તો ઓળખી શકો ને તેની નીચે લીટી કરવાની છે ચલો આવો ગ ક્યાં આપ્યો છે અહીં બરોબર આ ગણેશ એમાં સૌથી પહેલા ગ આપેલો છે એની નીચે આપણે લીટી કરી દઈશું પછી શું છે આ નગર તો નગરમાં ગ ક્યાં આપ્યો છે અહીંયા ન અને ર ની વચ્ચે બરોબર જેની નીચે આપણે લીટી કરી દઈએ પછી અહીંયા શું લખ્યું છે ગહના તો ગહના તેમાં ગ ક્યાં આવ્યો છે પહેલો એની નીચે આપણે લીટી કરી દઈએ હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે શું કરવાનું છે આમાં તો આમાં પતંગ તો એમાં આપણે ગની નીચે લીટી કરવાની છે અહીંયા ક્યાં આવ્યો છે ગ સૌથી પહેલા પછી અહીંયા ભ અને ત ની વચ્ચે ભ ભ ત તો ભ અને ત ની વચ્ચે ગ આવ્યો છે બરોબર ખ્યાલ આવી ગયો હવે બીજી સૂચના આપણે જોઈએ શું કહે છે ગ સે અલગ વર્ણ પર ચોકડી કરો એટલે કે ગ થી જુદો પડતો હોય એવા અક્ષર નીચે એવા અક્ષર અલગ પડતો હોય એવા વર્ણ પર આપણે ચોકડી કરવાની છે તો આપણે ર તો ર તો ગ ર છે એ ગ થી અલગ પડે છે જુદો પડે છે બરોબર ગ ની ઉપર ચોકડી કરવાની નથી બાકી બીજા કોઈ પણ અક્ષર આવે મૂળ અક્ષર આવે તો એની ઉપર આપણે ચોકડી કરી દઈશું ખ્યાલ આવ્યો જો અહીંયા શું આવ્યું ગ તો આપણે એની ઉપર કશું નથી કરવાનું આપણે ગ થી અલગ પડતો હોય તેની ઉપર ચોકડી કરવાની છે ખ્યાલ આવ્યો અહીંયા શું છે મ તો એની ઉપર આપણે ચોકડી કરી દેવાની ગ આવ્યો તો ગ ઉપર આપણે ચોકડી કરવાની નથી ગ થી જુદો પડતો હોય તેની ઉપર ચોકડી કરવાની આ ગ થી જુદો પડે છે
એની ઉપર ચોકડી કરી દેવાની બરોબર આ ભ છે એટલે એની ઉપર ચોકડી ખાલી આપણે ગ ઉપર ચોકડી કરવાની નથી આપણે ક અને ખ માં પણ શીખી ગયા હતા બરોબર એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે શું કરવાનું છે આમાં બરોબર હવે આપણે બીજી સૂચના જોઈએ શબ્દ મે સે ગ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો એટલે શબ્દમાંથી ગ જે જગ્યાએ તમને દેખાય તેની ઉપર ગોળ કરી દેવાનું છે બરોબર તો ગ મમલા તો એમાં ગ ક્યાં દેખાય છે તો સૌથી પહેલા તેની ઉપર આપણે શું કરવાનું છે ગોળ કરવાનું છે બરોબર પછી અહીંયા ક્યાં આપ્યું છે ગ જ ગ ના ગ ક્યાં આવ્યો છે તો જ અને ના ની વચ્ચે તો આપણે એની ઉપર ગોળ કરી દીધી પછી ન ગ ર જેમાં ગ ક્યાં આવ્યો છે તો અહીંયા ન અને ર ની વચ્ચે તો આપણે એની ઉપર ગોળ કરી દીધી ગ જ રા ક્યાં છે ગ અહીંયા તો અહીંયા આપણે ગોળ બનાવીએ બરોબર હવે તમને ગ માં ખબર પડે છે બરોબર તમે બધાને હવે ગ કરતા આવડી ગયું હશે હવે આપણે ઘરના ઘ વિશે શીખીશું આપણે ક ખ અને ગ શીખ્યા બરોબર તો ક કેવી રીતે થાય આવી રીતે ક થાય બરોબર પછી ખ ખરગોશ થાય ખ કેવી રીતે થાય આવી રીતે બરોબર પછી ગ હવે હવે શું આવે ક ખ ગ હવે શું શીખીશું આપણે ઘ બરોબર તો રંગ ભરો ઘમાં આપણે શું કરવાનું છે રંગ ભરવાનો છે આ શું છે આ ઘ ઘરનો ઘ છે આપણે આમાં તમને જે ગમતો હોય એ રંગ કરી દેવાનો છે પછી પઢો ઓર લિખો ઘને તમે વાંચો અને લખો આ શું છે પહેલા તો સમજો કે આ શું છે ઘ બરોબર હવે એને આપણે જોઈ જોઈને લખવાનો છે તમે પણ ઘરે લખજો આની પ્રેક્ટિસ કરજો ઘરનો ઘ તો ગુજરાતી મૂળાક્ષર જેવો જ થાય ખાલી ઉપર લીટી કરી દેવાની એટલે ઘરનો ઘ થઈ જાય ખ્યાલ આવ્યો ઘ ઘડાકા ઘ ઘ ઘડીકા ઘ ઘ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો એટલે તમારે આ બે લાઈનમાં જોવાનું છે કે ઘ કઈ જગ્યાએ આવ્યો છે અને એની ઉપર ગોળ કરવાનું છે હવે તમને ખ્યાલ આવી ગયો ને કે ઘ કેવો હોય ના ખ્યાલ આવ્યો તો જોઈ લો ઘ કેવો હોય આવી રીતે ઘ લખાય બરોબર હવે એને આપણે આ બે લીટીમાં જોઈશું અને શોધીશું અહીંયા ક્યાં અહીંયા શું આપ્યું છે છ આ શું છે સ ન આ શું છે ઘ જ્યાં જેવો જ છે આ શું છે ઘ જેની ઉપર આપણે ગોળ કરી દઈશું અહીંયા આપણે રાઉન્ડ કરી દઈશું પછી બીજો ઘ ક્યાં છે આદિ આ તો ખ્યાલ છે ને આ શું છે ક આ શું છે ખ ખરગોશ કા ખ પછી આ ઘ બીજો ઘ ક્યાં છે અહીંયા છે એની ઉપર આપણે ગોળ કરી દઈએ બીજી સૂચના જોઈએ ઘ કે નીચે રેખા ખીચો એટલે કે ઘની નીચે લીટી દોરવાની છે બરોબર તો આપણે જોઈએ ઘ ક્યાં આવ્યો છે ઘ ટ ના તો એમાં ઘ ક્યાં છે પહેલો તો આપણે એની નીચે લીટી કરી દઈએ પછી અહીંયા શું લખ્યું છે બાઘ બાઘ એટલે ખબર છે ને બાઘ બરોબર તો એમાં ઘ ક્યાં આવ્યો છે છેલ્લે તો એની નીચે આપણે લીટી કરી દઈએ પછી શું લખ્યું છે ઘર તો એમાં ઘ ક્યાં છે પહેલા અહીંયા શું લખ્યું છે ઘડી તો ઘડી નીચે લીટી કરી દઈએ ઘડા ખ્યાલ આવી ગયો તમને ઘડિયાળ તો ઘડી નીચે લીટી કરવાની છે બીજી સૂચના શું કહે છે કે ઘ સે અલગ વર્ણ પર ચોકડી કરો એટલે કે ઘથી અલગ પડતો હોય તેવા શબ્દની નીચે તેવા શબ્દની ઉપર ચોકડી કરવાની છે ઘ ઉપર કરવાની નથી ખ્યાલ આવ્યો ને આપણે અગાઉ ક ખ ગ
थैंक यू।